मित्रों वर्षों पहलानी वात छे। खावड़ करी अने एक गाम हतु। आ गाम मा कालियो कापड़ी नामनो उगता पोरनी मेलड़ीनो भूवो रहतो हतो। आ कालियो बाळ कुवारो हतो। कालियो अने मा मेलड़ी सन्मुख वातो करता हता। दिवसों जता आ कालिया दादानी उमर 80 वर्षनी थई अने मनमां थयुं जो मारो देह बळी जशे तो मारी मेलड़ी मानी सेवा पूजा कोण करशे एवो विचार करी अने ए तो माताजीनी चुंदड़ी अने त्रिशूल लई अने हाली निकळ्या अने विचार करे छे के कोई सारो माणस के सारो सेवक मळी जाय तो मारी मेलड़ी तेने धूणवा आपी दऊं। हालता हालता तेनी सीममां माला काळोतरा नामनो एक रबारी मळ्यो जे बकरा चरावतो हतो। माला काळोतराने मां मेलड़ीनो मोह जाग्यो एटले ते बोल्यो, हे कालिया दादा, मने तमारी मेलड़ी धूणवा आपो, हूँ जीवीश ने त्या सुधी तेनी सेवा पूजा करीश। एटले कालिया दादाए कह्युं, हूँ मारी मेलड़ी तो तने आपूँ, तेना बदलामां तू मने काबरी बकरी आप। एटले मालो बोल्यो, भले दादा लई जाओ। अने एम कही अने कालिया दादाए त्रिशूल अने चुंदड़ी 10 हाथ दूरथी छूटा मूक्या अने ए त्रिशूल अने चुंदड़ी उड़ता उड़ता माला रबारीना हाथमां आव्या। हवे आ त्रिशूल अने चुंदड़ी लई अने गाम उकेड़ी पासे पहोंच्यो। पण तेने विचार आव्यो, जो मारी पत्नी दली रबारणने जो खबर पड़शे के आपणी काबरी बकरीना बदलामां आ त्रिशूल अने चुंदड़ी लईने आव्यो छूं तो मारी साथे ते झगड़ो करशे। एटले आवी बीकना कारणे माला रबारीए गामनी बहार एक राणना झाड़नी पोलमां त्रिशूल अने चुंदड़ी संताड़ी दीधा अने घरे आवी अने बकरा वाड़ामां पूर्या। थोड़ी वार पछी दली रबारण बकरियो दोवा आवी पण तेने काबरी बकरी वाड़ामां क्यांय देखाई नहीं। एटले घरे आवी अने दली रबारणे मालाने कह्युं के आपणी काबरी बकरी मने क्यांय देखाती नथी, कोण जाणे बाजूना गाममां बकरियो भेळी जती रही हशे एटले काले मळी जशे। आम मालो खोटू बोल्यो। आम 3-4 दिवस नीकळी गया एटले मां मेलड़ीए राणीना झाड़ नीचेथी विचार कर्यो, आ मालो तो बीकना मार्यो काई बोलतो नथी अने मारे क्या सुधी अहीं बेसी रहेवू ते लावने आजे दली रबारणना सपने जाऊं। पछी रातना 12 वाग्ये मां मेलड़ी दली रबारणना सपने आव्या अने बोल्या, हे दली, हूँ उगता पूरनी मां मेलड़ी छू। खावड़ गामथी तारा गाम आवी छू। तारो मालो मने काबरी बकरीना बदलामां लाव्यो छे। मालो बीकमां काई बोलतो नथी अने मने मेलड़ीने गामनी बहार राणना झाड़नी पोलमां मूकी छे। सवारे वागता ढोले मने गाममां लावो अने जो तमारू नाम इतिहासमां अमर ना करूँ तो हूँ उगता पोरनी मेलड़ी नहीं। सवार थई दली रबारणे मालाने बधी वात करी अने गाम लोकोने भेगा करी अने मां मेलड़ीने गाममां तेड़ी लाव्या अने घरना पाणियारे मां मेलड़ीनी स्थापना करी अने बन्ने भेगा थई अने मां मेलड़ीनी सेवा पूजा करवा लाग्या। आम थता 10-11 वर्ष वीती गया अने मालाने क्षयनो रोग थयो अने मांदो पड्यो। 2-4 वर्ष खाटलामां रह्यो। पछी मालो रबारी तेनी पत्नीने कहे छे, मने एक वचन आपो एटले मारो जीव सदगति पामे। स्वामी, तमे जे कहो ए हूँ करवा तैयार छू। हूँ तमने वचन आपू छू, तमे जे कहो ए हूँ करीश। एटले मालो कहे छे, हे दली, मारा मरी गया पछी तमे बीजू घर माडता नहीं, नहींतर मारी मेलड़ीनी सेवा पूजा कोण करशे। दली रबारणे वचन आप्युं अने माला रबारीए देह छोड़ी दीधो। दली एकली रही अने मां मेलड़ीनी सेवा पूजा करे छे। आम थता माठू वरस आव्युं, वरसाद पड्यो नहीं अने ઉકરડીના રબારીઓ જે દેશમાં વરસાદ પડ્યો હતો તે પ્રદેશમાં પોતાના માલઢોર લઈ અને નીકળી ગયા એટલે દલી રબારણ એકલી પડી તો પણ હિંમત હારી નહીં। 2-3 મહિના કાઢ્યા અને દુકાળનું દુઃખ દલીથી સહન થયું નહીં અને ઘરમાં પોક મૂકી અને રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે મારા પતિને મેં વચન આપ્યું છે, આ કર હું તોડું નહીં, એટલે હું બહાર પણ ક્યાંય નથી જઈ શકતી। હે માં મેલડી, તે તો મને સાવ એકલી કરી દીધી। મેલડીએ આ વાત કાનો કાન સાંભળી એટલે રાતના 12 વાગ્યે માં મેલડી દલીને મળવા આવ્યા અને દલીને આછુડા લૂછી અને માં મેલડી બોલ્યા, બેટા દલી, ઊભી થા, હું માલા કાળોતરાની મેલડી હાજરા હજૂર છું। એટલે દલી ઊભી થઈ માં મેલડીને
પગે લાગી અને કહેવા લાગી કે હે માં, મારે એક પણ દૂધનું ઢોર નથી, આ દુકાળમાં મારું ઘર કેવી રીતે ચલાવવું? એટલે માં મેલડી બોલ્યા, સાંભળ દલી, કાલે સવારે આપણા ગામના પરવાડે મારવાડની પોઠો નીકળશે અને એ મારવાડી પાસે ગાય છે તે તારે લેવાની છે. દલી બોલી, હે માં, માડી મારી પાસે પૈસા નથી, હું આ ગાય કેવી રીતે લઉં? સાંભળ દલી, હું મેલડી વિંછી બનું અને ગામના વાણિયાના છોકરાને ડંખ મારું છું એટલે વાણિયો વિંછીનું ઝેર ઉતારવા તારી પાસે આવશે, એટલે તું તેને લીમડાનો ઝાડો નાખી અને ઝેર ઉતારજે, પછી વાણિયો મેલડીના દિવેલના 5 રૂપિયા આપશે. પછી તો માં મેલડીએ જેવું કહ્યું હતું એવું જ બન્યું. દલી રબારણને 5 રૂપિયા મળી ગયા. બીજા દિવસે ગામમાં વણઝારાની પોઠો નીકળી. ત્યારે જઈ અને દલી રબારણે કહ્યું, ભાઈ, તમારી આ ગાય છે ને, તે મારે લેવી છે. વણઝારો કહે છે, હે બેન, આ ગાય તો ક્યારે વિયાતી નથી, તો આ ગાયનું શું કરશો? નાના ભાઈ, છતાં પણ મારે આ ગાય જોઈએ છે. વણઝારો બોલ્યો, આ ગાય હું તમને મફતમાં તો નહીં જ આપું, એના 5 રૂપિયા થશે. પછી દલીએ 5 રૂપિયા આપી અને વણઝારાની ગોરી ગાય ખરીદી લીધી. પહેલા દિવસે દલી ગાયને દોવા બેઠા ત્યારે ગાયે 1.25 શેર દૂધ આપ્યું. બીજા દિવસે 5 શેર દૂધ આપ્યું. આમ કરતાં કરતાં આ ગોરી ગાય ટંકે 1.25 મણ દૂધ આપવા લાગી. એટલે આમ થતાં માઠું વરસ ઉતરી ગયું અને સારું વરસ આવ્યું. માલધારીઓ પોતાના વતન છોડી ગયા હતા તે પણ પોતાના વતનમાં પાછા ફર્યા. હવે બન્યું એવું કે ઉકરડી ગામની બાજુમાં ભંકોડા કરી અને એક ગામ હતું, અને આ ગામમાં ભૂપતસંઘ સોલંકી નામનો રાજા હતો જે રાજ કરતો હતો. આ ભૂપતસંઘને ખબર પડી કે દલી રબારણની પાસે એક ગાય છે જે ટંકે 1.25 મણ દૂધ આપે છે, એટલે સૈનિકોને આદેશ કર્યો કે જાઓ અને તે ગોરી ગાયને લઈ આવો. પછી સૈનિકો આવ્યા અને ઉકરડી ગામમાં દલી રબારણ તો ડોસી થઈ ગયા હતા આવી અને સૈનિકો બોલ્યા, માજી, બાજુના ગામના રાજા ભૂપતસંઘનો આદેશ છે, આ ગોરી ગાય અમારે લઈ જવાની છે, કેટલા રૂપિયા આપીએ? દલી બોલ્યા કે હે ભાઈ, આ ગાય મારી મેલડીની છે, એ તો મારે વેચવી નથી. એટલે સૈનિકોએ માજીને ધક્કો મારી અને ગાયને છોડી અને હાલતા થયા અને દલીને કહેતા ગયા કે હે ડોસી, તારી મેલડી એટલી જબરી હોય તો કહેજે ભંકોડા ગામમાં આવી અને એની ગાયને લઈ જાય. એટલે દલીમાં તો મેલડીને વિનવે છે એટલે મેલડીમાં પ્રગટ થયા અને બોલ્યા, હું ઉગતાની મેલડી છું, ગાય લેવા ભંકોડા જઉં છું, અને જો ગાય લીધા વગર પાછી આવું તો દલી તારી ભક્તિને કલંક લાગે. પછી તો રથડા જોડી અને માં મેલડી ભંકોડા આવ્યા. ત્યાં ભૂપતસંઘ ડાયરો કરી અને બેઠા હતા. ત્યાં આવી અને મેલડીએ પોતાના વાળ ખંખેર્યા એટલે વાળમાંથી 2 બિલાડી નીકળી. એક બિલાડી ઘોડા બાંધેલા હતા તે વાડામાં ગઈ એટલે ઘોડીઓ ધૂણવા લાગી. બીજી બિલાડી રાણીવાસમાં ગઈ ત્યાં રાણીઓ ધૂણવા લાગી. એટલે ભૂપતસંઘ સોલંકીને સમજતા વાર ના લાગી અને તે મેલડી માના પગમાં પડી ગયા અને કહ્યું કે હે માં, તમે કોણ છો? ત્યારે મેલડી બોલી કે ભૂપતસંઘ, હું ઉકરડીની દલી રબારણની ઉગતાની મેલડી છું, હું મારી ગોરી ગાયને પાછી લેવા આવી છું. ભૂપતસંઘ, તમે દલીને ભંકોડા બોલાવો અને તેના સામૈયા કરો અને તેને તમારી બહેન બનાવી અને સારી પેરામણી આપો. એટલે ભૂપતસંઘે દલીને ભંકોડા બોલાવી, સામૈયા કર્યા અને પોતાની બહેન બનાવી અને તેને ગાય પાછી આપી. દલી માં મેલડી અને ગાયને લઈ અને પાછા ફર્યા. એટલે ભૂપતસંઘ બોલ્યા, બહેન, મારે પણ માં મેલડીને મારા રાજ્યમાં બેસાડવા છે. પછી માં મેલડીએ ભંકોડાના રાજાના રાજ્યમાં આસન વાળ્યું. હવે ભૂપતસંઘના રાજ્યમાં માં મેલડી બેઠા. એટલે ભૂપતસંઘને માં મેલડીનો રંગ લાગ્યો. ભૂપતસંઘ દર રવિવારે માં મેલડીના દર્શન કરવા જતા. હવે બન્યું એવું કે એક દિવસ ભૂપતસંઘ શિકાર કરવા નીકળ્યા ત્યારે કડીના રાજા મલ્હાવરાએ ભૂપતસંઘને 200 સૈનિકો સાથે ઘેરી લીધા. ભૂપતસંઘને નક્કી થઈ ગયું કે હવે મર્યો જ સમજો. પણ આ દિવસે રવિવાર હતો એટલે ભૂપતસંઘને માં મેલડી યાદ આવ્યા કે હે માં, હું મરું એનો મને અફસોસ નથી, પણ આજે રવિવાર હતો, જો તારા દર્શન થઈ ગયા હોત ને તો મારો જીવ સદગતિ જાત.
ભૂપતસંગના આટલું બોલતાની સાથે તો ઉગતાની મેલડી ભંકોડામાં જાગૃત થઈ અને ભૂપતસંગની વારે આવી અને બોલ્યા કે હે ભૂપતસંગ, આ 200 સૈનિકોની વચ્ચે તને બચાવવા હું મેલડી આવી છું। માં, મારે હવે 200 સૈનિકોના ઘેરામાંથી નથી નીકળવું, પણ તારા દર્શન થઈ ગયા એ જ મારા માટે બહુ છે। હવે મરું કે જીવું તો પણ કોઈ અફસોસ નથી। કે હે ભૂપતસંગ, જો તને આજે આ 200 સૈનિકોની વચ્ચે મરવા દઉં ને તો મારી દલીની મેલડીની ભક્તિ લાજે। તું તારા માથા પર હાથ ફેરવે અને 10 ફૂટ લાંબો સાપ બની અને જો આ 200 સૈનિકોના ઘેરામાંથી તને બહાર કાઢું તો માનજે। પછી ભૂપતસંગ માથા પર હાથ ફેરવતાની સાથે જ 10 ફૂટ લાંબો નાગ બની ગયો અને 200 સૈનિકો આ જોઈ અને ભાગી ગયા। પછી ભૂપતસંગ માં મેલડીને બે હાથ જોડી અને કહ્યું, ધન્ય છે માં મેલડી તારા મોઘેરા અવતારને। તો મિત્રો, આ હતો માં મેલડીનો રોચક ઇતિહાસ। મિત્રો, આવા નવા ઇતિહાસો રોજે રોજ સાંભળવા માટે આજે જ અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરવાનું ભૂલશો નહીં।